बनासकांठा जिला पुलिस वडा सामे कांग्रेस नो विरोध जोवा मळी रह्यो छे। जिला एसपी राजकीय इशारा हेठळ काम करता होवानो आक्षेप लगावामां आव्यो छे। वावथरा तालुका कांग्रेसना कार्यकर्ताओने हैरान करता होवानो आक्षेप कांग्रेसे लगाव्यो छे। त्यारे जिला पुलिस वडा सामे उग्र आंदोलननी चीमकी कांग्रेसे उच्चारी छे। त्यारे जिला पुलिस वडाना विरोधमां आजे जेल भरो आंदोलननी चीमकी उच्चारी छे। थरात खाते जाहेर सभा योजशे कांग्रेस। त्यारे धारासभ्य गेनीबेन ठाकोर, पूर्व धारासभ्य गुलाबसिंह राजपूत तेमज रघु देसाई हाजर रहेशे। એમના સ્ટાફ ઉપર કોઈ કંટ્રોલિંગ નથી। આ સામાજિક પ્રવૃત્તિ સમગ્ર જિલ્લામાં વધી ગઈ છે અને ખાસ કરીને કોંગ્રેસના આગેવાનો ઉપર કઈ રીતે ખોટા કેસ કરવા, એમને ભારતીય જનતા પાર્ટીમાં જાહેરાત કરવા માટે દબાણ કરવું, ચૂંટણી વાયટાણે પણ પોલીસને દારૂ વેચવાનો, પૈસા વેચવાના, આ કામ પોલીસનું નથી। પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે। ત્યારે બનાસકાંઠા જેવડો મોટો જિલ્લો અને ખાસ કરીને ઇન્ટરનેશનલ રાજ્યની બોર્ડર લાગતી હોય ત્યારે આઈનો પોલીસ સ્ટાફ એ ગંભીરતાપૂર્વક રહીને કાયદો વ્યવસ્થા જળવાય, ગાંધીજીના ગુજરાતમાં દારૂની રેલમ છેલ્લું એ એમને રોકવા માટે કોઈ ટાઈમ મળતો નથી। અને આ બાબતમાં જ્યારે વારંવાર અમે એસપી સાહેબને મળીને રજૂઆત પણ કરેલી કે જ્યાં થરાદમાં પીઆઈની જગ્યાએ ઘણા ટાઈમ પીએસઆઈને ચાર્જ આપીને શા માટે ચલાવવામાં આવે છે, એમના માનીતાઓને જિલ્લામાં વહીવટકર્તાઓ રાખવા, એલજીબીમાં નવા સ્ટાફોમાં રાખવા, બુટલેગરોમાં પણ કયા બુટલેગરનું દારૂ લેવું એ એસપી નેમનો સ્ટાફ નક્કી કરે। આ જ્યારે અમે આ બાબત લઈને આવ્યા છીએ ત્યારે અમારા બનાસકાંઠા કિસાન સેલના પ્રમુખ ઠાકરસિંહભાઈ રબારી એના ઉપર 2017ની ચૂંટણીમાં પણ આ જ રીતે ખોટા કેસો કરેલા, 2022ની ચૂંટણીના અનુસંધાને વેર રાખીને હમણાં 18-5 ખોટો દારૂનો કેસ એના ઉપર કરેલો કે જે કોઈ એની હાથે કોઈ લેવા દેવા જ નથી ડોક્યુમેન્ટના આધારે, 2017માં કેસ કરેલો અને રિઓપન કર્યો, આ બધાના જામીન મળી ગયેલા અને જામીન મળ્યા પછી પણ ખોટી રીતે પોલીસને જેલમાં આવીને એમને કોઈ ગુના વગર અટકાયત કરવા માટેના પ્રયત્નો કર્યા અને અમારી જાણ મુજબ આટલું કર્યા પછી પણ એમને પાછા જઈ પ્રોસેસ કર્યાનું અમારા ધ્યાનમાં આવ્યું છે। એટલે કલેક્ટર સાહેબને વિનંતી કરવા માટે આવ્યા છીએ કે જ્યારે પાછાના કાગળો ઉપર કલેક્ટરની સહી થતી હોય ત્યારે એ કોઈ રાજકીય પ્રેશરમાં આવ્યા સિવાય ન્યાયના હિતમાં એના જે ક્રાઇટેરિયા આપતા હોય અને કુદરતને માથે રાખીને ખોટો એક કોઈ વ્યક્તિ, ગરીબ વ્યક્તિ માટે પાછાનો કેસ થાય અને એના પ્રોસેસમાંથી પસાર કરતાં કેટલી મુશ્કેલી થાય, એટલે એ પૈકીનું કોઈ ડિસિઝન એમના મારફત ના લેવાય એના માટે બનાસકાંઠાના ધારાસભ્યો, પાટણના ધારાસભ્ય કિરીટભાઈ, બીજા અમારા આગેવાનો, માજી ધારાસભ્યો આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને કલેક્ટરશ્રી આ બાબતમાં સારો રસ્તો લે અને કોઈ કારણસર નહીં લે તો આવનાર સમયની અંદર અમારા કોંગ્રેસના આગેવાનો એ થરાદ મુકામે જાહેર સભા ભરી ગાંધી ચિંત્યા માર્ગે જેલ ભરો આંદોલનનો કાર્યક્રમ રાખશે અને રબારી સમાજના આગેવાનના નાતે રઘુભાઈનું નેતૃત્વ કરીને આવનાર સમયમાં બનાસકાંઠા તો રબારી ઠાકરસિંહભાઈ નહોતો એક વ્યક્તિ છે પણ સમગ્ર બનાસકાંઠાના કોંગ્રેસના કાર્યકરો હોય, આમ પ્રજા હોય, એને કોઈ રીતે કોઈ હરણ કરશે તો કોંગ્રેસ એની લડાઈ લડવામાં ક્યારેય પીછેહઠ નહીં કરે એની શરૂઆત અને કદાચ થરાદથી કરશું। મીડિયાએ પણ આ બાબતમાં અમને સહકાર આપ્યો છે અને વહીવટીતંત્ર પણ સારો નિર્ણય લે આ બાબતમાં। જ્યારે ઘટના બની ત્યારે અમે મુખ્યમંત્રીને પણ આ પરિસ્થિતિ વાકેફ કર્યા છે, રેન્જ આઈજીને પણ કર્યા છે, ડીજીપીને પણ અમે મળ્યા હતા, કલેક્ટરશ્રીને પણ મળીને આ વાતની રજૂઆત અમે કરેલી હતી, એટલે ડીએસપી ઉપરના જે ઓથોરિટી છે એમને પણ અમે આ પરિસ્થિતિ તમામ રીતે વાકેફ કરી છીએ, પણ છતાં પણ કોઈ ખોટો નિર્ણય લેવાય તો આવનાર સમયની અંદર ગાંધી સીધા માર્ગે અમે અમારા કાર્યકરોની સલામતી માટેની કાર્યવાહી કરશું। ટ્વીટ કરવાથી અમે આવનાર સમયની અંદર પોલીસની જે દબંગીરી છે એના અમે આમ પ્રજાને આશકારો મળે અને કોંગ્રેસના આગેવાનો ઉપર જે ખોટા કેસ થાય છે એને કઈ રીતે રોકવા એના ભાગરૂપે આજે અમે કલેક્ટરને મળવાના છીએ, તમામ જે ઘટનાઓ બની એ તારીખ વાઇઝ વિગત એમને આપવાના છીએ। આ બાબતમાં અમે ડીજીપીને મળ્યા હતા, રેન્જ આઈજી સાથે પણ ફોનથી વાત થઈ હતી, ગુજરાતના સીએમ સાથે પણ ફોનથી વાત થયેલી હતી, અમારા વિરોધ પક્ષના નેતાએ ડીજીપીને વાત કરી હતી, અમારા પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ
શક્તિસિંહ ગોહિલ સાહેબે પણ કલેક્ટરને વાત કરી હતી અને છતાં એના ઉપર કોઈ પગલાં લેવાતા ન હોય તો આવનાર સમયની અંદર આજે અમે એમનું ધ્યાન દોરી મોવડી મંડળ અમારી રણનીતિ નક્કી કરે એ પ્રમાણે જેલ ભરો આંદોલન સાથેનો કાર્યક્રમની શરૂઆત એ એક આ આઝાદીની ત્રીજી લડાઈ બનાસકાંઠાથી શરૂઆત થશે. વિધાનસભાના સારા હોદ્દા ઉપર બેઠી હોય અને એને શિસ્ત શીખવવાનું હોય તો પહેલાં પોતે શિસ્ત શીખવું જોઈએ. ખોટી રીતે લોકો પર ગુના દાખલ કરવાના, સરમુખતારશાહી કરીને કોંગ્રેસના કાર્યકરોને દબાવવાના, મજબૂત કરવાના અને કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ જાય એની કાર્યવાહી વર્ષોથી અહીં ચાલી રહી. આજે રબારી સમાજમાંથી ઠાકરસિંહ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે, ખોટી રીતે ફસાવવામાં આવ્યો. બનાસકાંઠાનો રબારી એકલો નથી, ગુજરાતનો રબારી સમાજ આજે એમાં જોડે છે. પણ હું કહેવા માગું છું જે લોકો આના પાછળ આ ષડયંત્ર કરી રહ્યા છે કે તમારી મર્યાદાઓ છોડતા નહીં, અમે અમારી મર્યાદામાં હોઈએ ત્યાં સુધી સારું છે અને આના પરિણામો ભોગવવા માટે પણ તમારે તૈયાર રહેવું પડશે. તમે જે રીતે આ વિસ્તારમાં દરેક સમાજમાં જ્યારે પોલીસ પકડે તો એના દંડા મારવાનો તેની જાતિ પૂછવામાં આવે, ગરીબ લોકોને પછાત સમાજના લોકો ઉપર જે રીતે જુલ્મ ચાલી રહ્યો છે આ જિલ્લામાં એને નહીં રોકે તો આનું પરિણામ જે કરવાવાળા લોકો છે એમને પણ ભોગવવું પડશે. પ્રેસ જાણે છે કોણ છે વ્યક્તિ એના પાછળ, મારે એનું નામ નથી લેવું પણ એની મર્યાદા મારે વિધાનસભામાં બેઠેલા લોકોએ પોતાની મર્યાદા સાચવી જોઈએ અને આ ગુજરાત સરમુખતારના હાથમાં હોય એવું મને લાગી રહ્યું છે. કાયદો વ્યવસ્થા આ બોર્ડર વિસ્તારમાં દરરોજ કેટલી ગાડીઓ દારૂની આવે છે એ બધાને ખબર છે, ત્યારે જેને રોકવાનું હોય એને રોકો, ખોટી રીતે લોકોને ફસાવવાનું બંધ નહીં કરે તો એનું પરિણામ કરવાવાળા પણ ભોગવશે અને ગુજરાતનો રબારી સમાજ કોઈ સંજોગોમાં અમારા આગેવાનો પર હુમલા થશે, કોંગ્રેસના આગેવાનો પર હુમલા થશે, કોઈ સંજોગોમાં અમે ચલાવી લેવાના નથી અને આનું પરિણામ ભોગવવા માટે પણ તૈયાર રહે. એમના વિસ્તારમાં એમના ઘરો આગળ એમના રહેઠાણો પર અમારા આંદોલનો થશે, અમારી રેલીઓ થશે અને એની તૈયારીઓ એ પણ રાખે. કેમ કે અમે તો ગાંધીની ગુજરાતમાં ગાંધીના પક્ષના લોકો છે, કાયદો હાથમાં નહીં લઈએ પણ ગાંધી જીત્યા માર્ગે અમારા આંદોલન ચાલુ છે. સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની અંદર પોલીસ જે માત્ર રાજકીય ઈશારે કામ કરી રહી છે, ખોટા કેસોની અંદર ફસાવવા, કાયદાનો દુરુપયોગ કરી અને કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા કે પોતાને ભારતીય જનતા પાર્ટી સાથે સેટિંગ ના કરનારા કાર્યકરોને હોદ્દેદારોને હેરાન કરવામાં આવે છે. રઘુભાઈએ કહ્યું એમ કોંગ્રેસ કે સરદાર પટેલ અને ગાંધીજીની પાર્ટી છે, કોઈપણ સંજોગોમાં અત્યાચાર અમે ચલાવી લેવાના નથી અને જો ઠાકરસિંહભાઈના વિરુદ્ધની અંદર કલેક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે ખોટી રીતે પાસા કરવામાં આવશે તો સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરી અને પાટણ અને બનાસકાંઠાની અંદર એના ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ગેનીભાઈ બેને કહ્યું એ રીતે જે ભરો આંદોલનનો કાર્યક્રમ આપવામાં આવશે.